ગુડ મોર્નિંગ, જય મમ્મીમાં. તો જો સવારે 8 વાગી ગયા છે અને ઘરનું કામ બધું ચાલુ થઈ ગયું છે. અને જો અમારે બીજા પણ આળો કાઢે છે. બીજા ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો ને આ બાજુ મારે ટેંગે ટેંગે ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ બોલ. પણ બધી વાતે જોર આવે છે. તો જો આજે વરસાદનું કેવું મોસમ છે. આજે વરસાદની આગાહી છે, તો એટલે વરસાદ આજે આવવાનું છે. અને આ બાજુ છે અમારી આરુહી અને એમના પપ્પા. તો એમને બહુ જ હેરાન કરે છે. રાતની મને હેરાન કરે અને દાડે એમને હેરાન કરે. અને આરુહી જો તો ચાલો પાવડા લાસર હેડ માર પેડા હા પાણી પેલા ના લાવવું પાણી એટલે હું અહીંયા વાટી હમું કરાવું ને પેલું એટલે એ વાટી હમું કરી પાણી ચાલુ કરાવું ને ત્રણ વળાવરાવું ચિયા ત્રણે વિપુલ પદ દસો ત્રણ ચારે નથી. તો જો અમારે વાહન કેટલા ભેગા કરેલ પડ્યા છે. કેમ કે મારે વ્લોગ બનાવવાનો હતો, તો મેં કીધું પેલું હું વ્લોગ બનાવી નાખું. અને હમણાં મારે વાસણ ધોવાના બાકી પડ્યા છે. કેમ કે જેટલા હોય એટલા બગાડી જ નાખે મારે. તો ચાલીએ, મળીએ આગળના વ્લોગમાં. મારા દીવાન ઘરથી આલે તેના ઈ તો બબુનું છે એલમ ના ઘટવરાય કોક નુંગી મીધી કઈ બબુની વસ્તુ મત કાઢ દે. તારા લુગડા ઘણા પડ્યા છે. શું અધૂરામ પૂરું તમારે તો અમે અધૂરામ પૂરું જ થાય છે. અરે ફટાફટ રીલ બીજી બનાવવાની બનાવવા પડી. ઘણો કોમ શેનો બનાવવા કો કોઈ લાઈન લાવ્યો અલા ભાઈ તમે કોણ પૈસા ભાઈ પાસે છે. જો બરીકના મેં 150 રૂપિયા માજ્યા તો ભાઈ 150 રૂપિયા આલ્યા પાછળ નો ખાઈ ને પાછો અભર પાછે 100 રૂપિયા ભાઈ 150 નું પેટ્રોલ કીધું મેં 100 નું પરાય પછી બીજું અભર કાલે મારે આવવાનું છે ને તમે પેટ્રોલના પૈસા કીધા ને તો ભાઈ કે કાલે તો થઈ પડશે પૈસા થઈ પડાય તો ભાઈ પર પૈસા છ થાય આવી ગયા તમારા મનથી તમે વિચારતો ભાઈ પર પૈસા છ થાય. એ બબુન જગાડો હવે ને રાત મને નહીં ઊંઘવા આલે રગાડી કટન કાળ જાનો માણ રોઈ જાતો એ બબુ મર બબુડી મર બબુડા આજ રોઈ નથી ને જો તો હા હે ચા ગરમ મૂકી તમે ના બીજા કટન કાળ જાનો માણ ઘણા દાડે પડતો વાડી બદલા પડ્યા કે પાવર પાવરફુલ ઉઠો જગાડે નો ઉઠો એ બોંડરે ઉઠો ઉઠો પંખે ચો વાયરો બીજો પંખો ચાલુ કરીને મજા થઈ વાદળા થઈ જશે મારા દાદા આવશે રે ઉઠો બાબુ આરો એ ઉઠે ઉઠ ઓલું ગીત ગપ રેડા કઠન કાળ જાનો માણ રોઈ જાતો નવ આઈ મેં ના પાડે તો હું નહીં મિલવા આવું કીધું. હા શું કીધું તો મેં એમ કીધું કે હું મિલવા આવ્યો મેં મિલવા આવવાનો તો ના પડે મત એટલી મત લાય કે બધું ગુવાલો નથી ઓહો હો નેથે તો પોતરા બીજો કોઈ નથી. વિજય આખો દી શું ખા ખા કરે બે જોક્સ મારો ભલે કોઈ નહીં કરે માર બેન છે હવે ના કરે કોઈ એ સાંભળ મારા ભાઈ દશાને પ્રેમ કરશો તો આખી જિંદગી સુખી થાશો અને નહીં કરો તો જિંદગી પર પસ્તાશો. હા ભળ દઉં
हमारे बात याद रखो देशो मार भाई हाँ ने बेटा तने हमार आ रही याद करशा था आखी जिंदगी रोशो वो लड़के नहीं है तूफानी दिमाग है दिमाग नहीं ये देखो उसका दिमाग नहीं है रेखा बिल्कुल याद मत करशो મારા બધામાં ભાગ પડાય શેના પડાય પર ખાવાનું ખાઈ દે તારા દેવડે ડાકણ રેખા મારે પકોડી ખાવી પાવે હડા આપે ખાવાના દહીં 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 પૂરી ખાવાની તંજી પકોડી હારી ભાવે દહીં પકોડી બીજા ટેંગે ટેંગે મળી ટેંગે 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 મને ના આવડે પ્લીઝ મને આવડે એ વિપુલા એ ટેંગે ટેંગે પીડ્યો વિપા ના ભાઈ ના બંધ કરી બાજી મારા ભાઈ ને યાદ કરશો ને આ વિપુલ ને મને માતાના બસ હું ખુદ રોઈ દઉં એટલો રીનો ખરા उसको लड़की दिमाग वाली नहीं थोड़ी मगज नहीं मेंटल वाली जाम भाग से मारो घर से मम्मी ना पाड़ी दे जा पीवाना ले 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 બસ પણ હવે લુગડા બદલા આપણે હેડો હવે ફોન મોલો हां 4-5 વાગે વિકે खबर हेडो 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 ले ले मारा દીકલો પડે છે ને ખૂબ હજુ પડે અને બાબુ તો પાસે પંખા વગર ગતું રહીને કે તે મોજ જેવા તો થોડા ખાતે જ નથી ગતી ના તો કાંઈ કોઈ ને ના ઊંઘાવા જવાની વરસાદનો 2 દાડાથી વાદળ સાયું રહે છે ને એટલે સારું બધું આવું રહે છે શું કરે હોજ પડી પડી છે લગભગ આપણે 6-6:30 જેવા થઈ ગયા હવે ઊંઘા ખૂબ છે મતો કાઢે તવરાવા દે રે ઓય સુગડા માડા આવ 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 મૂડમાં ગાડી નથી ન્યો તમારા છોકરા કેટલી કરવી પડે ખૂબ બધી તમારા છોકરા ન્યો હવે ને તમારા છોકરા અમે તમારે થાચી છોકરા ને અમે થાચી હજી તો મારી નૂત ને બનાવવાનો બીજા આપણે તો રદ બદલાવ પર સાર ખાઈ દીધો અને મોટા ભાઈ પાસેથી નાના ભાઈએ ફોન લીધો હતો ફ્રી ફાયર આખો દાડી પોળી વાળી ઉઘાડા થઈ અને હવે પોણી પી રહ્યું એટલે રમવા ઉપર અને એ ફ્રી ફાયરના લવર છે આપણે પબજીમાં અપડેટ સારું આવ્યું છે આ તો રમવું છે પહેલાં થોડો બદલાવવું પડે પછી રમવું આગળ મળીએ હેડો સેવ ટમાટર શાક બનાવવાનું છે આ શાક સારું બન્યું હતું અને કાલે તો પીરા ભાઈ આવ્યા હતા કે અને રેખાડી ગારફળીનું શાક બનાવ્યું એટલું મસ્ત બનાવ્યું અને આ સવારમાં શાક મારો નસીબ ફૂટેલું કે હું રેગણ શાક કદી ખાતો નતો ને આજે રેગણ શાક એવું મસ્ત બન્યું એટલું મસ્ત બન્યું ખૂબ મસ્ત અને કાલ હોદી એટલું મસ્ત બન્યું કે કાલ હોદી ખબર પડી જી હો તમે નાટક કરો ને મને ખબર પડી જી બસ અમે તવરાવી હા ચાલો આગળ મળીએ